વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રકરણ નંબર 6 જૈવિક ક્રિયાઓની અંદર ઉત્સર્જન વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે ઉત્સર્જનની વ્યાખ્યા જોઈએ. પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. વિવિધ પ્રાણીઓમાં ઉત્સર્જન માટે વિવિધ પ્રયુક્તિઓ જોવા મળે છે. મોટાભાગના એકકોષી પ્રાણીઓ ઉત્સર્ગ દ્રવ્યોનો શરીર સપાટીથી પ્રસરણ દ્વારા પાણીમાં ત્યાગ કરે છે, જ્યારે જટિલ બહુકોષી પ્રાણીઓ ઉત્સર્જન કાર્ય માટે વિશિષ્ટ અંગોનો ઉપયોગ કરે છે. હવે આપણે મનુષ્યના ઉત્સર્જન તંત્રની વાત કરીએ તો મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. હવે આપણે મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ જોઈશું. અહીં આકૃતિમાં આપણને મનુષ્યના ઉત્સર્જન તંત્રના અંગો જેવા કે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ સ્પષ્ટ દેખાય છે. હવે આપણે મનુષ્યના ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોનો વિસ્તારપૂર્વક અભ્યાસ કરીશું. તો સૌથી પહેલી વાત કરીએ આપણે મૂત્રપિંડની. મનુષ્યમાં તે મુખ્ય ઉત્સર્જન અંગ છે. એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડસ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય છે. મૂત્રપિંડ લાલાશ પડતા બદામી રંગના હોય છે. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગારણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. બીજું, મૂત્રવાહિની. દરેક મૂત્રપિંડની મધ્યમાં અંદરની બાજુએ રહેલી ખાંચમાંથી લાંબી મૂત્રવાહિની નીકળે છે, જે આગળ વધી મૂત્રાશયમાં ખુલે છે. મૂત્રપિંડમાં નિર્માણ પામેલ મૂત્ર મૂત્રવાહિની દ્વારા વહન પામી મૂત્રાશયમાં દાખલ થાય છે. નંબર 3, મૂત્રાશય. તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે. તેમાં મૂત્રનો હંગામી ધોરણે સંગ્રહ થાય છે. નંબર 4, મૂત્રમાર્ગ. મૂત્રાશયમાંથી એક સાંકડો સ્નાયુલ નલિકામય માર્ગ બહાર નીકળે છે, જેને મૂત્રમાર્ગ કહે છે. મૂત્રમાર્ગ નાના છિદ્ર મારફતે શરીરની બહાર ખુલે છે. તેને મૂત્રદ્વાર કહે છે. મૂત્રદ્વાર મારફતે મૂત્રનો ત્યાગ કરાય છે. મિત્રો, હવે આપણે મનુષ્યમાં ઉત્સર્ગ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકાની રચનાનો અભ્યાસ કરીશું. પ્રત્યેક મૂત્રપિંડમાં ગૂંચળામય નલિકાઓ આવેલી હોય છે, જેને ઉત્સર્ગ એકમ કહે છે. તેને મૂત્રપિંડ નલિકા પણ કહે છે. દરેક મૂત્રપિંડમાં 10 લાખ ઉત્સર્ગ એકમો આવેલા હોય છે. હવે આપણે મૂત્રપિંડ નલિકા એટલે કે ઉત્સર્ગ એકમની આકૃતિનો અભ્યાસ કરીએ. અહીં આકૃતિમાં આપણને મૂત્રપિંડ નલિકાની રચનાના મુખ્ય ભાગો જેવા કે બાઉમેનની કોથળી, રુધિર કેશિકા ગુચ્છ, મૂત્રપિંડ નલિકાનો ગૂંચળામય ભાગ, સંગ્રહણ નલિકા વગેરે સ્પષ્ટ દેખાય છે. મનુષ્યના ઉત્સર્ગ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકાની રચનામાં મુખ્ય ભાગો નીચે પ્રમાણે આવેલા છે. એમાં નંબર 1, બાઉમેનની કોથળી.
પ્રત્યેક ઉત્સર્ગ એકમની શરૂઆત બેવડી દિવાલવાળી પેલાકાર રચનાથી થાય છે, જેને બાઉમેનની કોથળી કહે છે. બાઉમેનની કોથળી અસંખ્ય રુધિર કેશિકાઓ ધરાવે છે, જેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. નંબર 2, ગ્રીવા. બાઉમેનની કોથળી પછીના સાંકડા, ટૂંકા અને નલિકામય ભાગને ગ્રીવા તરીકે ઓળખવામાં આવે છે. નંબર 3, નિકટવર્તી ગૂંચળામય ભાગ. તે ગ્રીવા પછીનો નલિકાનો સાંકડો અને ગૂંચળામય ભાગ છે. નંબર 4, હેન્લેનો પાસ. તે મૂત્રપિંડ નલિકામાં યુ આકારે ગોઠવાયેલો વિસ્તાર છે. અને નંબર 5, દૂરસ્થ ગૂંચળામય ભાગ. હેન્લેના પાસ પછી મૂત્રપિંડ નલિકામાં ફરીથી સાંકડો અને ગૂંચળામય વિસ્તાર આવે છે. તે સંગ્રહણ નલિકામાં ખુલે છે. સંગ્રહણ નલિકા એ મૂત્રપિંડ નિવાપમાં ખુલે છે. મૂત્રપિંડ નિવાપ એ મૂત્રવાહિનીમાં ખુલે છે. મૂત્રવાહિની એ મૂત્રાશયમાં ખુલે છે. મિત્રો, હવે આપણે મૂત્ર નિર્માણની પ્રક્રિયા સમજીએ. મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો ગાળીને અલગ કરવાનો છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો જેવા કે યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે છે. ગાળણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમ આ ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃશોષણ પામે છે. પાણીના પુનઃશોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા પર અને ઉત્સર્જિત કરાતા નકામા પદાર્થો પર રહેલો છે. આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. મિત્રો, હવે આપણે આને લગતો એક વિડિયો જોઈશું. Excretory system. Just as how we throw away the waste material from our homes, our body too has a system to remove the waste. This system is called the excretory system. The excretory system consists of kidneys, ureters, the urinary bladder, and urethra. The main organs of the excretory system are the kidneys. These are two bean-shaped organs located on each side at the lower abdomen. The kidneys filter the blood. They help to get rid of waste in the form of urine. The urine is carried by tubes called ureters to the urinary bladder. The urinary bladder stores the urine. When the bladder is full, the urine is passed out through the urethra. In this way, the excretory system removes waste from the body. A detailed anatomy of the kidney is shown here. The longitudinal section of the kidney shows the location of the renal cortex, renal medulla, the renal pyramid, and the renal pelvis. Observe the placement of nephrons in the enlarged renal lobe. Seen here is the anatomy of a nephron. A nephron is also called as the kidney tubule. It is the basic unit of a kidney. There are more than 1 million nephrons in a kidney. The main parts of a nephron are the Bowman's capsule, the glomerulus, the proximal convoluted tubule, the distal convoluted tubule, and the loop of Henle. An enlarged view of the Bowman's capsule with the glomerulus may be observed here. Objective: to understand the structure of a nephron in detail. The excretory system in human beings consists of a pair of kidneys.
A magnified view of the longitudinal section of kidney shows two prominent regions, a cortex and a medulla. As we zoom into the cortex region, it shows the presence of numerous nephrons. Each nephron has a Bowman's capsule, a proximal convoluted tubule, a loop of Henle, a distal convoluted tubule that leads to a collecting duct. Nephrons are convoluted in the cortex region and straighten out as loops in the medulla region. Each nephron has a Bowman's capsule, which is a cup-shaped structure that has a layer made of squamous epithelial cells. In the cavity of the Bowman's capsule, there is a bundle of capillaries known as the glomerulus. The blood vessel entering the Bowman's capsule is known as the efferent arteriole and is thicker than the blood vessel exiting the capsule, which is thinner and is known as the efferent arteriole. The Bowman's capsule and the glomerulus together form the Malpighian body. This capsule extends into the proximal convoluted tubule (PCT) on the inner side. This tubule is lined by a brush-bordered epithelium with numerous microvilli. This PCT leads into the loop of Henle, which lies in the medulla region. It is U-shaped and has a descending limb and an ascending limb. This further leads into the distal convoluted tubule, which is again seen in the cortex region, and it finally joins the collecting duct. As blood flows through the glomerulus, water, salts, and waste diffuse into the Bowman's capsule. This liquid then passes into the PCT and the loop of Henle, where water and important salts are absorbed back into the blood vessel. Only the waste material like urea and some water molecules proceed into the DCT, where more water may get absorbed into the interstitial fluid. This liquid formed is the urine, which is released into the collecting duct. This finally trickles through the kidney into the ureter, which helps the passage of urine into the urinary bladder. After a while, the urine can be excreted from the bladder. To summarize,